गैंगस्टर रवि पुजारी 7 दिवस रिमांड पर क्राइम ब्रांच आरोपी ने लई अमदावाद रवाना। दाबीना मीरपुर पासे कार वृक्ष साथे अथड़ाता पिता पुत्री ना मौत, पत्नी अने पुत्री इजाग्रस्त। आज राज्य 116 तालुका में वरसाद, वडोदरा शहर में 2 इंच, डेडियापाड़ा और डोलवण में पण 2 इंच वरसाद। इसरो जासूसी केस में पूर्व आईपीएस श्रीकुमार ने राहत, श्रीकुमार की धरपकड़ करवा मार्ग पर हाईकोर्ट नो स्टे, सीबीआई ने फटकारी नोटिस। 2022 की चूंटणी में सावरणो कईक तो साफ करशे, विश्व वल्लभ स्वामी ए आपनी भावि सफलताना गर्भित संकेत आप्या। अने एमेजोन ना संस्थापक जेफ बेजोस ने प्रथम अंतरिक्ष यात्रा सफर 3 यात्रिकों साथ 10 मिनट में पूरी करी 105 किलोमीटर की सफर। नमस्कार, हूँ जागृति, हाजर छु आपनी समक्ष लईने सीधो संवाद। कोरोना की महामारी में न मात्र गुजरात, न मात्र भारत, परंतु समग्र विश्व जजूमी रह्यो छे। अने आ कोरोना की महामारी दरमियान जे घातक बीजी लहर आवी हती तेवा संजोगों में आपणे न जोवाना दृश्यो पण जोया छे, अने चौंधार आंसुए आपणे अपना स्वजन ने गुमावीने वहाव्या पण छे। परंतु केटलीक होस्पिटल्स एवी छे, गुजरात नी जो वात करवामां आवे, के ज्यां छेल्ला 1.5 वर्ष में आग नी अनेक घटना बनी छे, अने तेवा संजोगों में मांड मांड कोरोना माथी बहार आवेलू दर्दी आ आग नी झपेट में आवीने आ आगे तेनो जीव लीधो होय, तो वळी गुंगळामण ने कारणे पण अनेक दर्दीओए पोताना श्वास छोड्या होय तेवी विगतो पण सामे आवे छे। अने आवी बधी घटनाओ प्रकाश में आवतानी साथे ज सुप्रीम कोर्ट द्वारा जे हॉस्पिटल्स जे हाई राइज बिल्डिंग पासे फायर एनओसी न होय तेवा तमामे तमाम एकमोने सील करवा बंद करवा आवे तेवो आदेश कर्यो हतो। परंतु गुजरात हाईकोर्ट अने गुजरात राज्य सरकार द्वारा जे प्रकारे फायर एनओसी ने लईने छूटछाट आपवामां आवी रही छे, हवे आ तमामे तमाम संजोगों में सुप्रीम कोर्टे सुवमोटी अरजी उपर सुनावणी हाथ धरता राज्य सरकार नी आकरा शब्दों में झाटकणी काढ़ी छे। अने एक एवा शब्द कह्या छे के जे हॉस्पिटल्स आवो रियल एस्टेट बिजनेस करती होय नफाखोरी माटे तेवी तमामे तमाम हॉस्पिटल ने सील करी देवी जोईए, हॉस्पिटल ने बंद करी देवी जोईए। अने तेज मुद्दा उपर आजनो आपणो छे सीधो संवाद, हॉस्पिटल्स के पछी उद्योग। तो आ समग्र घटनाक्रम में चर्चा करवा मारी साथे उपस्थित छे सीनियर फिजिशियन डॉक्टर वसंत पटेल अने फायर सेफ्टी निष्णांत छे मिलिंद शाह। आप बन्ने महानुभाव नु स्वागत करू छू। सौथी पहला फायर एनओसी साथे जोड़ायेलो आ मुद्दो छे, एटले मिलिंद भाई आपने पूछवा मांगीश के आजे ज्यारे सुवमोटी अरजी उपर सुप्रीम कोर्ट में सुनावणी हाथ धराई अने आ सुनावणी में राज्य सरकार ने आकरा शब्दों में सुप्रीम कोर्ट द्वारा झाटकणी काढवामां आवी, कारण के गुजरात में अमुक एवा उत्तम उदाहरण के ज्यां हॉस्पिटल्स में कोविड-19 की महामारी दरमियान आग की घटनाओ बनी अने केटलाक हॉस्पिटल स्टाफ नी साथे दर्दीओए पण जीव गुमाव्या छे। अने हजू पण कारण के जे नियम हतो ए खास करीने जोवा जईए तो 8 जुलाई 2021 ना रोज आ अंगेनी समीक्षा अने त्यारबाद एकमोने सील करवानी वात हती, परंतु हवे जून 2022 सुधी में राज्य सरकारे आ मुद्दत ने पाछी ठेली छे, लंबावी छे, तेवा संजोगों में हॉस्पिटल ने हवे जोईए तो छूटो दौर मरी गयो छे, आप शुं कहेशो? नमस्कार दर्शक मित्रों अने मंतव्य टीवी ने मारा प्रणाम। फायर सेफ्टी ना फील्ड में हूँ छेल्ला केटला वक्त काम करी रह्यो छूं अने छेल्ला लगभग 1.5 वर्ष में फायर सेफ्टी ने लईने मैं लगभग 20 थी वधारे पर टीवी डिबेट पर हूँ आवी चुक्यो छूं। आ संदर्भ में हूँ एटलू चौक्स कहीश के जे फायर एनओसी नो जे नॉर्म छे ए जेटलो जरूरी छे एटलो ज एटलू जरूरी फायर सेफ्टी अवेरनेस पण छे अने सेल्फ अवेरनेस होवी जोईए। आटला मोटा 6 करोड़ के 6.5 करोड़ गुजरातनी वस्ती में जो आप सेल्फ अवेरनेस नहीं लई फायर सेफ्टीनी त्यां सुधी कोईपण सरकार के कोईपण सुप्रीम कोर्ट आ मुद्दे कशुज असरकारक पगला नहीं ली शके। जे पगला लेवा जशे ए कागल परना वाघ जेवा साबित थशे। आपणे पब्लिके जाना माटे जागृत थवू पड़शे, आ एनो एक ज जवाब छे।
તેમ છતાં સુપ્રીમ કોર્ટ કે માનનીય ગુજરાત સરકારની જે કોર્ટ છે એ જે પગલાં લઈ રહી છે એ એ એ કેટલેક અંશે તાર્કિક એનું પરિણામ નથી આવી શકતું અને એક પ્રકારનું પ્રેશર બિલ્ડઅપ થઈ રહ્યું છે દરેકે દરેક એજન્સી ઉપર એ પછી ડોક્ટરો માટે હોસ્પિટલ પર એનું પ્રેશર આવતું હોય કે શાળા સંચાલકો પર પ્રેશર આવતું હોય કે ઔદ્યોગિક એકમો પર પ્રેશર આવતું હોય કે ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટ પર પ્રેશર આવતું હોય. સૌથી વધારે પ્રેશર અત્યારે ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટ ફેસ કરી રહ્યું છે કે આજે વિચાર કરો કે 6.5 કરોડની જનતા છે અને એમાં કેટલા બિલ્ડિંગો હશે ગુજરાતમાં. સો દરેકે દરેક બિલ્ડિંગમાં સાથે જો ફાયર ઓફિસર્સ એક એક બિલ્ડિંગે એનઓસી આપવા માટે એની વિઝિટ કરવી પડશે તો કેટલો સ્ટાફ જોઈશે. પહેલાં આપણે ગુજરાત સરકારે અને સુપ્રીમ કોર્ટે એ પણ જોવું પડશે કે આપણી જોડે ખરેખર આટલો સ્ટાફ છે અને આ કામને પહોંચી વળવા માટે. અને એટલા માટે જ કદાચ ગુજરાત સરકારે જે 2022 સુધીની મુદત માંગી છે એ કેટલાક અંશે વ્યાજબી છે. હું એમ નહીં કહું કે આ ખોટું છે કે સાચું છે, પણ અત્યારનો જે સ્ટાફ છે એ જોતા આ મુદત એમણે માંગી છે તો સામે આ મુદતને આપણે એને પાછી ના ઠેલતા 2022ની રાહ ના જોતા સ્વયંભૂ રીતે જે તે હોસ્પિટલો ફાયર એનઓસીને દાયરામાં આવતી હોય કે ના આવતી હોય પણ પબ્લિકની ફાયર સેફ્ટી માટે દરેકે દરેક હોસ્પિટલ સ્વેચ્છાએ આગળ આવવું જોઈએ અને એવો જરાય કોઈ વિચાર ના કરવો જોઈએ કે આમાં આટલો ખર્ચો થશે તેટલો ખર્ચો થશે. અને એની સાથે સાથે એમને ફેવર કરવા માટે હું ગુજરાત સરકારને એ પણ વિનંતી કરું છું કે ફાયર સિસ્ટમ નાખવા માટે તમે એક સબસિડી જાહેર કરો દરેકને અને સાથે સાથે જે વેટ છે એની પરનો 18% એ ઘટાડીને તમે 5% કરો. એવા અસરકારક પગલાં લો કે જેમાં વિન વિન સિચ્યુએશન ક્રિએટ થાય, ડોક્ટરોને પણ વાંધો ના આવે અને ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટનું પણ કામ ઇઝી થાય અને જેથી કરીને નાના નાના કોઈ પણ પ્રોબ્લેમ માટે કોઈએ પણ આજે ગુજરાત સરકારની નામદાર કોર્ટ તરફ જવું ના પડે કે સુપ્રીમ કોર્ટ સુધી લાંબા ના થવું પડે. ડોક્ટર વસંત, આપ પણ મિલિંદભાઈની વાત સાથે સહમત થશો કારણ કે રાજ્ય સરકાર નિર્ણય જાહેર કરતા હોય છે, ગુજરાત હાઈકોર્ટ નિર્ણય જાહેર કરી દે છે અને સુપ્રીમ કોર્ટ હવે જ્યારે લાલ આંખ કરીને રાજ્ય સરકાર ઉપર એક પછી એક આકરા સવાલ કરતા હોય છે. નો ડાઉટ કે મિલિંદભાઈએ ખૂબ જ સરસ વાત કરી કારણ કે સ્ટાફની અછત ગુજરાતમાં આવા કેટલાય એકમો હશે, હોસ્પિટલ, હાઈરાઇઝ બિલ્ડિંગ્સ, પછી કોમર્શિયલ કોમ્પ્લેક્સિસ ગણી લો તમે, અને આ તમામે તમામ જગ્યાએ ફરીને અને તેને ફાયર એનઓસી માટે કાર્યવાહી કરવી આ ખૂબ જ જટિલ પ્રશ્ન અને તેની સામે સ્ટાફની જે અછત છે એ પણ એક માળખાગત પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. પરંતુ આપણે આ સવાલની ઉપર થોડાક આવીએ કારણ કે છેલ્લા કેટલાક સમયગાળામાં આપણે જોયું છે કે અમદાવાદ અને ખાસ કરીને ગુજરાતની હોસ્પિટલ્સમાં ફાયર એનઓસી ન હોવાને કારણે એનઓસી રિન્યુ નથી કરી અને તેવા સંજોગોમાં આગની ઘટનામાં જે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો તે પણ ખૂબ જ દુઃખદ ઘટના હતી. આવા સંજોગોમાં આપનું શું કહેવું છે? સુપ્રીમ કોર્ટે જે પ્રકારે રાજ્ય સરકારને આડે હાથ લીધી છે તે સંજોગોમાં ચોક્કસથી જે સમગ્ર ગુજરાત અને ભારતમાં જ્યાં પણ COVID-19ના જે સંક્રમણના કાળમાં જેટલા પણ લોકોના આગ દરમિયાન મૃત્યુ થયા, પહેલા હું બધાના પરિવાર અને મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું. અને બીજું વસ્તુ એ છે કે જો માનનીય ન્યાયાધીશ સુપ્રીમ કોર્ટના જો એવી ટિપ્પણી કરે હોસ્પિટલો કે ઉદ્યોગો તો જરા એમણે વિચારવું જોઈએ. એસી ચેમ્બરમાંથી માનનીય ન્યાયાધીશે બહાર નીકળવું જોઈએ અને ગુજરાતમાં આવી ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરવી જોઈએ પહેલા કે ભાઈ કઈ હોસ્પિટલ કેટલા વર્ષ પહેલા કયા એરિયામાં બની છે અને એ વખતની પરિસ્થિતિ શું હતી, એ વખતે આવા કોઈ ડીયુ પરમિશન વાળા કોમર્શિયલ બિલ્ડિંગ એ વિસ્તારમાં અવેલેબલ હતા કે નહીં, અને ત્યારે એવા સમયે જે તે નાના ડોક્ટરોએ કન્સલ્ટન્ટ લેવલે નાની 5 બેડ 6 બેડ 10 બેડની હોસ્પિટલો બનાવી છે તો એ વખતે એવા બીયુ પરમિશન વાળા કન્ડિશન નહોતી. લોકોએ રેસિડેન્શિયલ એરિયામાં પ્રજાને નજીકના વિસ્તારમાં સર્વિસ મળે એટલા માટે ડોક્ટરોએ કોમર્શિયલ કોમ્પ્લેક્સ નહોતા મળતા છતાં પણ આવા રેસિડેન્સ ઝોનમાં હોસ્પિટલો કરી અને દર્દી અને સામાન્ય જનતાને ઝડપી પોતાની નજીકમાં નજીકના વિસ્તારમાં સર્વિસ મળી રહે એના માટે આ રીતે હોસ્પિટલો ખોલેલી છે. એ કદાચ આ ન્યાયાધીશ જે પણ બેઠા હશે એમને આ કોઈ સમજ નહીં હોય, મારું એવું ચોક્કસ માનવું છે. એટલે હું તો આપના માધ્યમથી દરેક કોર્ટના ન્યાયાધીશને એવી એક વિનંતી કરું છું કે આપ ગ્રાઉન્ડ પર જાઓ, ચુકાદો આપતા પહેલા આપ ગ્રાઉન્ડ પર જાઓ તો તમને રિયાલિટી ખબર પડશે. માટે જ ગુજરાત સરકારે જે પ્રજા દ્વારા ચૂંટાયેલી સરકાર છે એને ગ્રાઉન્ડ રિયાલિટી ખબર છે. આ હકીકત ગુજરાત સરકાર જાણે છે કે ગુજરાતમાં અને ભારત દેશમાં કે આપણે ગુજરાત પર રહીએ તો ગુજરાતમાં આવી ઘણી બધી હોસ્પિટલો ઘણા વર્ષોથી ચાલી રહી છે, ત્યાં ફાયર એનઓસી, ફાયર નોર્મ્સ અને બીયુ પરમિશન આ બધા ખૂબ મોટા વિકટ પ્રશ્નો છે.
માટે જ ગુજરાત સરકારે માર્ચ 2022 સુધી એને એક્સટેન્શન આપ્યું છે. કદાચ જજ સાહેબને આ બધી વાતની ખબર ના હોય, એમણે એકવાર જેમ સરકારના પ્રતિનિધિઓ મુખ્યમંત્રી, નાયબ આરોગ્ય મંત્રી અને અન્ય મંત્રીઓ અને ધારાસભ્યો વિસ્તારમાં ફરતા હોય, એમની પાસે આખું સર્વે હોય અને એના ઉપર ગુજરાત સરકારે આ નિર્ણય લીધો હોય, કે આડેધડ નિર્ણય નથી લીધો ગુજરાત સરકારે. અને જો હોસ્પિટલ ને ઉદ્યોગ એવો શબ્દ વાપરતા હોય ન્યાયાધીશ, તો મારે એમની રિક્વેસ્ટ છે કે આવા શબ્દો વાપરતા પહેલા પણ થોડો વિચાર કરે. ઉદ્યોગ અને હોસ્પિટલ એ બે ખૂબ મોટો ડિફરન્સ છે બંનેની વચ્ચે. એટલે મારી એક રિક્વેસ્ટ છે આપના માધ્યમથી સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને. પરંતુ ડોક્ટર તેજસ, એક વસ્તુ તો સર્વવિદિત છે, કારણ કે ફાયર સેફટી હોય, પછી દર્દીઓની જે પ્રકારે દરકાર કરવાની હોય, સારવાર આપવાની હોય, આ સાથે જ મૃતદેહના જે નિકાલની વ્યવસ્થા હોય, આવી અનેક એવી અસમંજસ ભરી સ્થિતિ હતી અને એના કારણે જ સુપ્રીમ કોર્ટમાં સુઓમોટી અરજી કરવામાં આવી હતી અને તેને લઈને જ એક પંચનું નિર્માણ અને પંચ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો સીલબદ્ધ કવરમાં, અને આ સીલબદ્ધ કવરમાં રિપોર્ટ જોઈને પણ સુપ્રીમ કોર્ટે એ કહ્યું છે કે આ કોઈ ન્યુક્લિયર સિક્રેટ તો છે નહીં, કે પંચ દ્વારા સીલ બંધ કવરમાં આ રિપોર્ટ આપવો પડે. મને પૂછ્યું છે પ્રશ્ન. હા ડોક્ટર તેજસ, આપને. હા ડોક્ટર વસંત બારોડા. હા સોરી ડોક્ટર વસંત. હાજી. હા, એ સીલબંધ કવરમાં રિપોર્ટ આપ્યો કે ઓપન, એના વિશે હું કોઈ ટિપ્પણી કરવા માંગતો નથી અત્યારે. પરંતુ મારો એવો ચોક્કસ મત છે કે જો કોવિડના કાળમાં સરકારે પ્રાઇવેટ હોસ્પિટલોને સામેથી આટલું બધું ઇન્વોલ્વમેન્ટ ના કર્યું હોત અને આટલા બધા મોટા પ્રમાણમાં જો પ્રાઇવેટ હોસ્પિટલો સરકાર સાથે કોવિડની સારવારમાં, કોવિડ ડેઝિગ્નેટેડ હોસ્પિટલોમાં કદાચ જોડાઈ ના હોત, તો જે આટલા બધા હજારો લોકો પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર કરાવી અને સ્વસ્થ થયા, એની એ લોકોની શું હાલત થઈ હોત? સુપ્રીમ કોર્ટે આ પણ વિચારવાનું છે. તમે ચોક્કસ, હું સંવેદના વ્યક્ત કરું છું, ફરીથી વારંવાર વ્યક્ત કરું છું, અને જે થયું છે એ યોગ્ય નથી થયું, પરંતુ જેટલા લોકોના મૃત્યુ થયા આગના કારણે, એની સામે હજારો લોકો સારા થઈને પણ ઘરે ગયા છે. આની આજ હોસ્પિટલોમાં જ્યાં ફાયર સેફટી નથી અને બધી જગ્યાએ આગ નથી લાગી, આગ લાગી છે તો જે આઈસીયુ વાળી હોસ્પિટલ હોય છે ત્યાં લોડ ખૂબ વધારે હોય છે અને કોરોનામાં ઓક્સિજનની રિક્વાયરમેન્ટ ખૂબ વધારે હોય છે. આ આઈસીયુ તો આ હોસ્પિટલોમાં ઘણા વર્ષોથી, આ 25 વર્ષોથી આ જ હોસ્પિટલો ચાલુ છે, પણ ત્યાં ક્યારેય આગ નથી લાગી. પરંતુ કોરોનાના કાળમાં જે લોડ હોસ્પિટલ પર વધી ગયો, દર્દીનું સંક્રમણ, મોટી સંખ્યામાં લોકો સંક્રમિત થયા અને એના કારણે હોસ્પિટલો 24/7 ચાલતી થઈ અને એ હોસ્પિટલનો ઇલેક્ટ્રિક લોડ વધી ગયો, એના કારણે શોર્ટ સર્કિટના કારણે આ થયું છે. આ કઈ કાયમી પ્રોબ્લેમ નથી, નહીં તો આ 25 વર્ષોમાં આટલી બધી આગ ના લાગી, આ કોરોનામાં જ કેમ લાગી? બરાબર છે, કોર્ટે વિચારવું જોઈએ. તો આપણી સાથે ફાયર સેફટી નિષ્ણાંત પણ છે મિલિન શાહ. મિલિનભાઈ, આપ શું કહેશો? ડોક્ટર વસંતે કહ્યું એ ખૂબ જ વિચારવા લાયક બાબત છે, પરંતુ જ્યારે કોઈ હોસ્પિટલ નિર્માણ થતું હોય તેવા સંજોગોમાં બીયુ પરમિશનને લઈને, એનઓસી ફાયર સેફટીના નોર્મ્સને લઈને પણ ચર્ચા વિચારણા થતી હોય છે અને તેને લઈને ફાયર એનઓસી પણ ગ્રાહ્ય કરવામાં આવતી હોય છે, અને જો આવી બેઝિક વસ્તુ ન હોય તો તેને પરવાનગી પણ નથી મળતી. હવે ફાયર એનઓસીની વાત થઈ રહી છે, તો ફાયર એનઓસી સેફટી માટે કયા પ્રકારના બેઝિક નોર્મ્સ હોય છે કે જે લેવા ખૂબ જ મહત્વના? ફાયર એનઓસી માટે સૌથી પહેલાં તો જે નોર્મ છે કે તમારે ત્યાં બિલ્ડિંગમાં કે હોસ્પિટલમાં, જે તે બિલ્ડિંગમાં કે હોસ્પિટલમાં આગ લાગે છે, તો એ જગ્યાએ ફાયર વ્હીકલ પહોંચવું જોઈએ, એટલો એક્સેસ મળવો જોઈએ. આ સૌથી મોટું અગત્યનું છે પોઈન્ટ, તો અને તો તમને ફાયર એનઓસી મળી શકે. બીજો અગત્યનો પોઈન્ટ કે સ્મોક ઇવાક્યુએશન, આગ લાગ્યા પછી ધુમાડો થાય છે ને, એના કારણે ગુંગળાઈ જવાથી મોત વધારે થતા હોય, નહીં કે દાઝી જવાથી. જેટલા મોત ગુંગળાઈ જવાથી થાય છે એટલા મોત દાઝી જવાથી નથી થતા. એટલે આપણું બિલ્ડિંગ એવું હોવું જોઈએ કે જેમાં સ્મોક ઇવાક્યુએશનની જગ્યા હોવી જોઈએ, સ્મોક વેન્ટિલેશન એ પ્રોપર છે, તો જ તમને એનઓસી મળશે. આ બે બહુ જ બેઝિક વસ્તુ છે. પ્લસ તમારે ત્યાં પૂરતી સંખ્યામાં ફાયર એક્સ્ટિંગ્વિશર્સ હોવા જોઈએ, તો તમને એનઓસી મળે. ફાયર ડિટેક્ટ કરવા માટેના ફાયર ડિટેક્ટર્સ હોવા જોઈએ. આ બધું જ વ્યવસ્થા હોવી જોઈએ. નેશનલ બિલ્ડિંગ કોડ એના માટેનું નિર્માણ થયું છે. આ ફાયર એનઓસી કયા સંજોગોમાં મળી શકે
આજે પ્રકારના જે નોર્મ છે બધાએ જ સ્ટડી કરવા જોઈએ, બિલ્ડરે પણ સ્ટડી કરવા જોઈએ અને ડોક્ટરે પણ સ્ટડી કરવા જોઈએ. હું તો કહું ડોક્ટરો પણ એક અપીલ કરું કે જે આપણા સાથી મિત્ર ડોક્ટર વસંત પટેલ સાહેબ છે એમની પોતાની ધ્વનિ હોસ્પિટલ એમને એનએબીએચ કરાવી છે, સ્વયંભૂ એનએબીએચ કરાવી છે. ભારત સરકારનો નોર્મ છે કે તમે તમારી હોસ્પિટલને એનએબીએચ કરાવો. તો મારા દરેક ડોક્ટર મિત્રોને અપીલ કરીશ, હું છેલ્લા 22 વર્ષથી ડોક્ટર મિત્રો સાથે સંકળાયેલો છું આ લાઈનમાં, હું મારા દરેક ડોક્ટર મિત્રોને અપીલ કરીશ કે ડોક્ટર વસંત પટેલે જે રીતે એમની હોસ્પિટલ એનએબીએચ કરાવી છે એ રીતે સ્વયંભૂ એનએબીએચ કરવા માટે આગળ આવે, તો ઓટોમેટિક ફાયર સેફ્ટીની સાથે સાથે બીજા ઘણા બધા ઇસ્યુઝ સેફ્ટીને લગતા સોલ્વ થઈ જશે. બીજું પેશન્ટોને દર્દીઓને પણ એવી અપીલ કરીશ, કોઈ પણ હોસ્પિટલમાં જતા પહેલા એ હોસ્પિટલમાં એની એટલી તપાસ ચોક્કસ કરી લે કે એ હોસ્પિટલ ફાયર સેફ છે કે નહીં. કોઈ પણ બિલ્ડિંગમાં એન્ટર થતા પહેલા એ જોઈ લે કે બિલ્ડિંગ ફાયર સેફ છે કે નહીં. કોઈ પણ શાળામાં પોતાના બાળકને મૂકતા પહેલા જોઈ લે કે મારી શાળા ફાયર સેફ છે કે નહીં. જ્યાં સુધી આ સ્વયંભૂ જાગૃતિ નહીં આવે દુનિયાની કોઈ પણ સરકાર અસરકારક કામ નહીં જ કરી શકે. જી મિલિંદભાઈ, ડોક્ટર વસંત આપણી સાથે જોડાઈ ચુક્યા છે ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ આદિત્ય ભટ્ટ. આદિત્યભાઈ, આપનું સ્વાગત મંતવ્ય ન્યૂઝમાં. આદિત્યભાઈ, આજે સુઓ મોટો અરજીને કારણે જે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ, હવે આગામી સુનાવણી 2 સપ્તાહ પછી થવાની છે, પરંતુ અત્યારે જે પણ પ્રકારની સ્થિતિ પ્રવર્તમાન થઈ રહી છે, એક તરફ ડોક્ટર વસંતનું એવું કહેવું છે કે ગ્રાઉન્ડ ઝીરો ગુજરાતની સ્થિતિ કેવા પ્રકારની છે તેનું વ્યાખ્યાન કરવું જોઈએ અને તેનો એક પ્રકારે અભ્યાસ કરીને પછી સુપ્રીમ કોર્ટે આ પ્રકારે ઝાટકણી કાઢવી જોઈએ. ઉદ્યોગ કે પછી હોસ્પિટલ, આ જે શબ્દ પ્રયોગ કરવામાં આવી રહ્યો છે તેને લઈને પણ તેઓ વિરોધ દર્શાવ્યો છે. મિલિંદભાઈનું પણ કહેવું છે કે ફાયર નોર્મ્સ આપવામાં આવી રહ્યા છે, પરંતુ જે હોસ્પિટલ્સમાં ફાયર નોર્મ્સ નથી, ફાયર સેફ્ટી નથી અને તેવા તમામે તમામ ગુજરાતના એકમોને જો અમે લોકો જઈશું ચકાસણી કરવા માટે તો તેની સામે સ્ટાફ ઓછો છે, એટલે સુપ્રીમ કોર્ટે આ જે બેઝિક નોલેજ છે એ બેઝિક નોલેજ મેળવવું પડે ગુજરાત સરકાર પાસેથી, કારણ કે ગુજરાત સરકાર સરાહનીય કામગીરી કરી રહી છે. જો નવી નવી હોસ્પિટલ્સ કોવિડ હોસ્પિટલમાં તબદીલ ન થઈ હોત તો આજે ગુજરાતની સ્થિતિ અલગ હોત. નો ડાઉટ આગની ઘટનાઓ બની છે ફાયર એનઓસી ન હોવાને કારણે અને હજુ પણ ફાયર એનઓસીના મુદ્દે જે મુદત છે એ રાજ્ય સરકારે લંબાવી દીધી છે જૂન 2022 સુધીમાં. હવે આ જે આંટા ઘૂંટી થવા જોવા મળી રહી છે સુપ્રીમની સો મોટી અરજી ઉપર, આપને આપ શું કહી રહ્યા છો? જો હું બે વાત કરવા માંગુ છું, એક વાસ્તવિક વાત અને એક કાયદાની વાત. એટલે કાયદાની વાત પહેલા એટલા માટે કરવાની કારણ કે હું અહીંયા એક વકીલની હેસિયતથી આવ્યો. બરાબર છે. જો કાયદાની રીતે જોવા જઈએ ને તો જો કોઈના કોઈ હોસ્પિટલની અંદર કે કોઈ શાળાની અંદર કોઈ ટ્યુશન ક્લાસીસની અંદર જો ફાયર સેફ્ટી સિસ્ટમ નાખેલી ના હોય ને તો એને બીયુ પરમિશન જ ના મળવી જોઈએ. બરાબર. એટલે પહેલી વાત એ છે કે બીયુ પરમિશન મળી એ વખતે એમણે કંઈક ફાયર સેફ્ટીમાં તે પોતાની સિસ્ટમ બતાવેલી. હવે અહીંયા આગળ બે જગ્યાએ લેપ્સ થયા હોઈ શકે. પહેલું તો ફાયર સેફ્ટી વખતે બીયુ પરમિશન આપતી વખતે જે ઓડિટ કરવામાં આવ્યું એ વાસ્તવમાં ઓડિટ થયું જ નતું, ઓન પેપર ઓડિટ બતાવીને અપ્રુવલ આપી દેવામાં આવ્યું. ધેટ ઇઝ વન સિનારિયો. બીજું જે છે કે પાછળથી એ ફાયર સેફ્ટી સિસ્ટમને અપકીપ ના રાખવામાં આવી, એનું પ્રોપર મેન્ટેનન્સ ના કરવામાં આવ્યું, ધેટ ઇઝ સેકન્ડ સિનારિયો. અને વાત કરતા કરતા જ મને એક ત્રીજો સિનારિયો જે મગજમાં આવે છે એ છે કે વારંવાર ઇમ્પેક્ટ ફીનો કાયદો લઈને ગમે તેમ આડેધડ કરેલા બાંધકામોને સરકાર અપ્રુવલ આપી દે. હવે આવા કારણે એવું થઈ શકે કે મારા 4 જે રૂમના ખૂણાઓ છે ત્યાં આગળ ફાયર સેફ્ટી સિસ્ટમ મેં પહોંચાડેલી છે, પણ જરૂર લાગી મેં 5મો રૂમ ખેંચી લીધો, 6ઠો રૂમ ખેંચી લીધો, તો એને તો ઇમ્પેક્ટ ફી ભરીને તમે રેગ્યુલરાઇઝ કરી દીધો. બીજો એક મુદ્દો તમારામાં એ પણ ઉમેરું છું કે ફાયર એનઓસી ને આપણે રિન્યુ પણ નથી કરાવતા. એક્ઝેક્ટલી. સો મારો કહેવાનો મતલબ એમ છે કે જો લોકો જવાબદાર છે એમાં તો 100% માનું છું, કારણ કે જો મારે મારું આંગણું ચોખ્ખું રાખવું એવું ના હોય, મારે મારું પ્રિમાઇસિસ છે એ સેફ રાખવું એ પણ મારી એક જવાબદારી છે. એટલે જો લોકો જવાબદારી પૂર્વક કામ કરે તો 101% માનું છું કે લોકો બીટ શાળા સંચાલકો બીટ હોસ્પિટલ સંચાલકો બધાએ પોતાની જવાબદારીનું પાલન કરવું જોઈએ. પરંતુ આ રીતે જે આડેધડ પરમિશનો અપાઈ જાય છે એનું શું? અને હજી એક મુદ્દો હું એડ કરીશ વકીલ તરીકે, મને આ મુદ્દો યોગ્ય મને લાગે છે આપને આપની સમક્ષ ધ્યાને લાવવો, ધેટ ઇઝ ટાઉન પ્લાનિંગનો કાયદો. કારણ કે છેલ્લે ફાયર સેફ્ટી સિસ્ટમ કદાચ મારા બિલ્ડિંગમાં હશે, પણ સાલું ફાયરનો ખટારો જ જો લાયબંબો જેને આપણે કહીએ એ જ જો પહોંચી નહીં શકતો હોય તો ફાયરવાળા કરવાના શું છે? અને આડે ધડ બધા બિલ્ડિંગોને પરમિશન આપી દીધી, ગલી ગુંચીઓ ચાલીઓમાંથી જઈને જો ફાયર સેફ્ટીની ટીમે જો આગ બુઝાવવાની હોય તો ધેટ ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. એટલે હું એવું માનું છું સરકારના પક્ષે અને ઇન્ડિવિજ્યુઅલના પક્ષે, સરકારના પક્ષે હું એવું માનું છું કે આડેધડ આજે ટાઉન પ્લાનિંગ ટાઉનનો જે વિકાસ થાય છે એ ના થવો જોઈએ, દરેક બિલ્ડિંગ ફાયર ટીમ માટે એક્સેસિબલ હોવું જોઈએ. ઓકે. અને ઇન્ડિવિજ્યુઅલ જો બિલ્ડિંગની વાત કરીએ તો એ પર્ટિક્યુલર બિલ્ડિંગમાં આડેધડ ઇમ્પેક્ટ ફી આપીને વસૂલીને એ અપ્રુવલોને આપી દેવી જોઈએ. અને એઝ ફાર એઝ ધ ઇન્ડિવિજ્યુઅલ્સ આર કન્સર્ન્ડ, ભાઈ તમારું
પ્રિમાઇસ છે અને તમારી વ્યક્તિગત નહીં, તમારા કુટુંબની નહીં, અહીંયા આગળ તો બહુ બધા પેશન્ટની, બહુ બધા વિદ્યાર્થીઓની જવાબદારી છે. એટલે એવા સંજોગોમાં મહેરબાની કરીને આવી રીતના આડેધડ ફાયર સેફટી વગર હોસ્પિટલ ના ચલાવો, ટ્યુશન ક્લાસીસ ના ચલાવો, શાળાઓ ના ચલાવો. કારણ કે અમારા જ આપતજનો ગુમાવવા પડે છે ને અમને બહુ જ દુઃખ થાય છે એ વખતે. આદિત્યભાઈ, બીજું એક વસ્તુ એ પણ છે, સુપ્રીમ કોર્ટે જયારે ટિપ્પણી કરી છે રાજ્ય સરકાર માટે અને આ તમામે તમામ મુદ્દાની ઉપર, ત્યારે એવું પણ કહ્યું છે કે કોરોનાની મહામારી દરમિયાન જે લોકોના મૃત્યુ થયા છે, એટલે કે સારવારમાં જે આપણને નિષ્કાળજી, બેદરકારી જોવા મળી રહી છે, મૃતદેહના જે નિકાલ થવા જોઈએ તેને લઈને પણ આપણને આ જે સેકન્ડ વેવે જે દ્રશ્ય બતાવ્યા છે, તેવા સંજોગોમાં હોસ્પિટલ નફાખોરી કરી રહી છે. કારણ કે કોવિશિલ્ડનો એક ડોઝ અમદાવાદની એક અમુક હોસ્પિટલમાં 800 રૂપિયાનો છે, એ જ ડોઝ આપણે વડોદરામાં 850, સુરતમાં 900 અને આગળ વધીએ રાજકોટમાં, ભાવનગરમાં તો ત્યાં 900, 950 ને ભાવે પહોંચી જાય છે. એટલે કે હોસ્પિટલ દ્વારા આ નફાખોરી કરવામાં આવી રહી છે. એટલે જો આવી નફાખોરી કરનારી હોસ્પિટલ્સ હોય તો તેને વહેલામાં વહેલી તકે બંધ કરી દેવી જોઈએ. અને બીજી વસ્તુ એ પણ કહી છે કે રિયલ એસ્ટેટ જેવો બિઝનેસ આ હોસ્પિટલ કરી રહી છે. અને તેની સામે ડોક્ટર વસંત પટેલે પણ વિરોધ નોંધાવ્યો છે કે સુપ્રીમ કોર્ટે આ રિયલ એસ્ટેટ બજેટ એટલે કે બિઝનેસ એટલે કે ઉદ્યોગને હોસ્પિટલ સાથે સરખાવી ન જોઈએ, પરંતુ આ જે સંજોગ આપણી સામે આવી રહ્યા છે એ બોલવા માટે મજબૂર પણ કરી રહ્યા છે. જો મને છે ને બોલિવૂડનું એક રિસેન્ટ મૂવી છે અક્ષય કુમારનું, એ યાદ આવે છે, સોજા વરના ગબ્બર આ જાયેગા. એટલે જેણે જે ગબ્બરનો રોલ કરેલો ને, આઈ ડોન્ટ સે કે બધા હોસ્પિટલ આ રીતે નફાખોરી કરે છે. તમામ ડોક્ટરોને હું શત શત નમન કરું છું, કોટી કોટી નમન કરું છું, કારણ કે આપણા ઘણા બધા આપતજનો, કરોડો આપતજનોની જિંદગીઓ ડોક્ટરોએ બચાવી છે અને એ બધા ડોક્ટરોને મારા નમન, મારા પ્રણામ. પરંતુ 101 યુનિટ તો એવું છે ને કે જે નફાખોરી કરે છે, અને જો એવા યુનિટ છે તો એની સામે દંડનીય, દંડાત્મક, શિક્ષાત્મક કાર્યવાહી કેમ નહીં, તો એ તો મુદ્દો રહેવાનો જ છે. અને એટ ધ સેમ ટાઈમ, કારણ કે 99 યુનિટે આંખ બંધ કરીને દિવસ રાત સેવા કરી છે, તો એની તરફેણમાં પણ મારે એક મુદ્દો તો કહેવો જ પડશે. જો આ બધી જે ઘટનાઓ કોવિડ ટાઈમ જ કેમ વધી ગઈ, એનું કારણ એ છે કે સાલું દરેક બેડ ઉપર એક વેન્ટિલેટર ચાલતું હોય, દિવસ રાત એક જ એસી નું યુનિટ છે સતત ચાલતું હોય, એટલે આજે કોપરના વાયરો હોય એક હદથી વધારે લોડ ના સહન કરી શકે, સતત ઇલેક્ટ્રિસિટીનું કન્ઝમ્પશન થાય એટલે એ બળી જાય. પણ એના માટે પણ ફરી ફરીને તો પ્રશ્ન એ જ આવે કે તંત્ર ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે શું કરે છે. બરાબર, આ ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કાયદો વારંવાર જયારે બહાર ના નીકળવાનું, લોકડાઉન ઇમ્પોઝ કરવાનું હોય ત્યારે તો વારંવાર તમે ઇમ્પોઝ કરો છો, તો શું કામ ને ડિઝાસ્ટર મોક ડ્રિલ નહીં, કે જયારે તમારે સતત 5 દિવસ સુધી ફૂલ લોડ સાથે તમારું યુનિટ ચલાવવું પડે, શોર્ટ સર્કિટ થાય છે કે નહીં એનું કેમ મોક ડ્રિલ નહીં. તો આ પણ એક મુદ્દો આપણે ચર્ચવો જોઈએ. ડોક્ટર વસંત, આપ શું કહેશો? કારણ કે તમામ હોસ્પિટલ્સ એવી નથી અને તમામ ડોક્ટર્સ પણ એવા નથી કે જે રિયલ એસ્ટેટ બિઝનેસની કેટેગરીમાં આવતા હોય અને જે લોકો નફાખોરી કરતા હોય એવા કેટેગરીમાં આવતા હોય. બેન, હમણાં જ 2017માં અમે ગુજરાત ડોમિસાઇલ કાયદા માટે હાઈકોર્ટમાં જયારે જવાનું થયું ત્યારે અમને ત્યારે એવી ખબર પડી કે હાઈકોર્ટના વકીલની અપીયર થવાની ફી 2-2.5-3-3-5-5 લાખ રૂપિયા છે, ખાલી અપીયર થવાની કેસની. હવે એની સામે ડોક્ટરોનો ચાર્જીસ છે, તમે ગણો હોય તો બહુ નહીવત થઈ જાય. ડોક્ટર સાથે કમ્પેર કરો છો એ બહુ જરૂરી છે. ના, એટલે બિલોમાં 15-15 ને 20-20 લાખ ના બિલો આવતા હોય છે, એટલે આપણે એકબીજાના પ્રોફેશન ઉપર આંગળી મૂક ચીંધીશું ને તો આ ચર્ચામાં મજા નહીં આવે. બી ન્યુટ્રલ સર, બી ન્યુટ્રલ. ના ના, ન્યુટ્રલ જ છે. તમે આટલા બધા એક્સાઇટ ના થઈ જાઓ, હું તમને મારો એક્સપિરિયન્સ શેર કરું છું. મારો એક્સપિરિયન્સ એવો કહીશ કે 10-10 લાખ ના બિલ આવે છે હોસ્પિટલમાં, ઓપરેશન થિયેટર માંથી ડોક્ટર બહાર આવીને પૂછે છે કે દેશી સ્ટેન્ડ લગાડવું છે કે વિદેશી. તમારા ઉપર નથી કેતો, હું કેતો જ નથી કે તમે મારા ઉપર વાત કરો છો. હું તમને જનરલ કહું છું કે ડિબેટ ની સેન્ટિટી માટે પ્રોફેશન પર આંગળી ના ચીધો. હું સૌથી 99 ડોક્ટરોને પણ નમન કરું જ છું. હું તમને એ જ કહું છું કે જજ સાહેબે જે હોસ્પિટલોનો ઉદ્યોગ સાથે સંકળાઈ ને ત્યાં મારો વાંધો છે. પણ 101 યુનિટ માટે બાકી જજોએ પણ એટલું જ કીધું છે કે આ બધા કોરોના વોરિયર્સ કહેવાય, એમને સખત નમન. કોર્પોરેટ, તમે કહ્યું ને કે સતત એસી ચાલુ રહે, એ મેં પહેલા, તમે જોઈન થયા પહેલા મેં એ વિષય કહ્યો કે ભાઈ કોરોનામાં જ આગ લાગી. આ બધી હોસ્પિટલો 25 વર્ષથી ચાલુ છે, કોઈ 15 વર્ષથી, ત્યાં સુધી આગ નથી લાગી આ હોસ્પિટલોમાં. જયારે આવી દુર્ઘટના બને છે, તપાસનો રેલો જયારે આવે છે, FSL ઘટના સ્થળે પહોંચે છે, ત્યારબાદ આપણને ખબર પડતી હોય છે કે આ હોસ્પિટલ કેવા પાયા ઉપર ઉભી હતી.
એ જે તે સર્ટિફિકેટ ઇસ્યુઇંગ ઓથોરિટી હોય, ફાયર ડિપાર્ટમેન્ટ હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સીફોર્મ જે આપતા હોય, આ બધાએ આ બધું ચકાસણી કરવાની હોય છે અને ચકાસણી કર્યા બાદ જ એ લોકોએ એનઓસી આપવી જોઈએ. સંસ્થાકીય જવાબદારીનું શું? તંત્ર તો ખોટું જ છે, પણ સંસ્થાકીય જવાબદારીનું શું? સંસ્થાકીય જવાબદારી જો આમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારની માલ પ્રેક્ટિસ ના થતી હોય તો એને એનો જવાબ આપો. સમયનો અભાવ છે આપણી પાસે, એટલે મિલિંદભાઈ પાસેથી હું જવાબ ઈચ્છીશ. મિલિંદભાઈ ટૂંકમાં જવાબ, સમયનો સ્વભાવ. હું આ વસ્તુમાં ચોક્કસ એવું કહીશ કે એક તો હું ભારત સરકારનો ઓફિશિયલ આંકડો એવું કહે છે કે ભારત સરકારનો ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટ 95% ઓછા સ્ટાફની અછતથી કામ કરે છે. આ રિવર્સ ફિગર છે, 5% અછત નહીં, 95% ઓછા અછતથી કામ કરે છે. પહેલા એમાં સુધારો લાવવાની જરૂર છે. બીજી વસ્તુ, ફાયર સેફટીને આખે આખે ડિપાર્ટમેન્ટને ડિજિટલ કરવાની જરૂર છે. જો તમે ડિજિટલ કરશો તો ક્યાંય આવા લો ફૂલ્સ નહીં રહે કે કોઈના હાથમાં ઓથોરિટી આપવા, એ ખોટી ઓથોરિટી નહીં આપી શકે. પણ એવું છે કે તમામે તમામ આ જે પ્રોફેશન છે, પ્રોફેશનની અંદર હજુ પણ સુધારો વધારો કરવાની જરૂર છે. સુપ્રીમ કોર્ટે એક તરફી નિર્ણય ન આપવો જોઈએ અને રાજ્ય સરકાર ઉપર જે લાલ આંખ કરવામાં આવી રહી છે તેની પાછળ કયા કયા મુદ્દા જવાબદાર છે, આ તમામે તમામ પરિબળનો અભ્યાસ કરવો પણ ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ મહેનત માંગી લેતા હોય છે. ડોક્ટર વસંત, આદિત્યભાઈ અને મિલિંદભાઈ, આપ આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો 100 મોટી અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ અને હવે આ સમગ્ર મામલે આગામી 2 સપ્તાહ બાદ સુનાવણી હાથ ધરાશે તેવા સંજોગોમાં ચિત્ર સ્પષ્ટ થશે કે કેવી રીતે પરિબળને ચકાસીને હવે સુપ્રીમ કોર્ટ હવે રાજ્ય સરકારને દિશા નિર્દેશ અને આદેશ આપે છે. સીધો સંવાદ અંતર્ગત હાલ બસ આટલું જ અને વધુ સમાચાર માટે આપ જતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.